આજે તમને બતાવવા જઈ રહ્યા છે મસ્ત મજાની એવી બજાર જેવી ઘરની અંદર થોડોક ઘણો જે સ્વાદ છે પાઉંભાજીનો કેવી રીતે લાવી શકાય એ પણ મમ્મીની રેસીપીની અંદર મમ્મી કઈ રીતે બનાવે છે એની લસણ પેસ્ટ કેવી હોય શું કરવાનું છે એ બધી જાણકારી આજે તમને વિડીયોની અંદર તમને બતાવી દીધી છે તો તમે હજી આના પછી પણ એક લસણની પેસ્ટ કઈ રીતે બને છે એ પણ તમને બતાવીશું પાઉંભાજી ઘરે કઈ રીતે બનાવીને એનો ફૂલ રેસીપી વિડીયો તમને સાથે શેર કર્યો છે અને બીજાને પણ શેર કરો. ગુડ મોર્નિંગ, નવા વિડીયો સાથે નવી મોજ મોજ સાથે મમ્મીની રસોઈમાં આપનું સ્વાગત છે. આજે ઘણા બધાની ફરમાઈશો આજે ઘણી બધી પૂરી થઈ જવાની છે. એ છે સીનું બનાવવાનું છે પાઉંભાજી. હા, બીજું અત્યારે તો લસણની ચટણી અને પાઉંભાજી. બીજું શું કંઈક બોલવાનું ભૂલી જાય તું? ને બીજું તો કશું નહીં બનાવવાનું. નહીં ભૂલી જતી? જય શ્રી કૃષ્ણ નહીં બોલો? હા, જય શ્રી કૃષ્ણ. અને આજે 28 તારીખ ને 29 તારીખના જેટલા બર્થડેનું સ્ક્રીનશોટ મેં લીધા છે અને કોના કોના બર્થડે છે એ હમણાં અમે જે બધું વાફીને ટાઈમ મળે છે 2 મિનિટનો એના અમે તમને જણાવીશું. કદાચ તમે જે વસ્તુ મને કોમેન્ટ મોકલી છે એની વિશ કરી છે કે નથી કરી એ પણ તમે જોઈ લો. ચલો હવે અહીંયાથી શરૂઆત કરી દઈએ છે. શું વસ્તુ બનાવવાના છે ને એકદમ ટ્રેડિશનલ અમારા ઘરની દેશી પાઉંભાજી કેવી રીતે બનાવીએ છીએ ને એ તમને બતાવીશું. આ છે ને પાઉંભાજીને માટે મેં છે ને ફુલેવર થોડુંક જ લીધું. ફુલેવર ઓછું અમારા ઘર ભાવે છે. કોબી અને 5-6 નંગ બટાકા લીધા છે. 5 જણા માટે બનાવવાનું છે. મમ્મી, એક જણાનું કોમેન્ટ હતી કે તમે ઘરમાં તમે 5 જણા છો તો જમવાનું કેમ 4 જણાનું બનાવો છો? એ જવાબ આપી દે બધાના. છે પહેલાં તો શું થાય છે કે એના પપ્પા ડુંગળી લસણવાળું નથી ખાતા એટલે એમના માટે સ્પેશિયલ અમારે અલગ જ બનાવવું પડે છે. અમારી જોડે જે અમે અત્યારે જે વિડીયો બનાવે છે ને તો પહેલાં તો વિડીયોમાં એના પપ્પા પણ આ વિડીયો જુએ છે એટલે અમારે એ સ્વામિનારાયણનું માને છે વધારે એટલે એ છે ને ડુંગળી લસણ છોડી દીધું છે. પહેલાં ખાતા હતા પણ હવે ડુંગળી લસણ એમને છોડી દીધું છે એટલે અમે એમને ખવડાવતા નથી અને સ્પેશિયલ એમના માટે અલગ જ બનાવે. આ પાઉંભાજી પણ બનાવીશ ને તો એમના માટે અલગ મારે બનાવવી પડશે. એમાં ડુંગળી લસણ નહીં આવે. ચાલો એટલે આ આ કહાની છે જેને કોમેન્ટ કરી તેનો કદાચ એમને જવાબ મળી ગયો છે. તો ચલો હવે એને બટેકા ફુલાવર આવી ગયા છે એને 3-4 સીટી મારીને બોઈલ કરી દઉં પછી આપણે જે આ બધું આપણી પ્રિપરેશન કર્યું છે ને એ તમને હું પછી બતાવું. ઓકે, આખી અલગ પાઉંભાજી બનવાની છે ને? હા, અલગ છે. અમે તો આ રીતે બનાવીએ છીએ. તમારે કોમેન્ટ કરીને કહેજો કે તમે કેવી રીતે બનાવો છો. જો અમે અમારી રીત બતાવીએ છીએ. હા, અને એક વસ્તુ તમે બધા કહો છો ને કે ઈલામાસી કોઈ પણ વસ્તુની અંદર કંઈક ટ્વિસ્ટ લાવી દે છે કે પેલામાં સિંગ ભજે નાખ્યા તો કંઈક આખું નવું ઘર નાખી દીધું એટલે આજે પણ તમને છે ને કંઈક નવું વસ્તુ કરાવી શીખવાડવાના છે એ તમને બતાવીશું. ચલો અમે આપણે હવે કેટલી સીટી વગાડવાની છે ને કેટલું પાણી નાખવાનું છે? એમાં બફાઈ જશે તો કોઈ પ્રોબ્લેમ નહીં કારણ અમે એને ક્રશ જ કરવાનું છે. અચ્છા, એટલે હું 1 ગ્લાસ ભરીને એમાં પાણી નાખીને 4-5 સીટી મારી દઈએ. મીઠું નથી નાખવાનું? ના ના, મીઠું નહીં નાખો. મીઠું બધું ભાજીને અંતે આપણે બધું મસાલા કરીશું ને એમાં જ નાખીશું. ઓકે, એટલે ખાલી 3-4 સીટી જ વાગવા દઈએ. 3-4 સીટી વાગી જાય એના પછી આપણે એને વઘાર કરીશું, બરાબર ને? હા, ત્યાં સુધી તમારી પાસે અમારી પાસે ટાઈમ છે તો તમારે બધાને હેપી બર્થડે કહી દઈએ. અત્યારે જે પહેલી કોમેન્ટ આવી છે એમનું નામ છે દીપ જાની. મારી મમ્મી સવારથી ઉઠીને પૂજા કરીને તમારો વિડીયો જોઈને જ કામ કરે છે. એક પણ વિડીયોની ચૂકતા નથી જોવાનું. તો શીખવા પણ ઘણું મળે છે. યુટ્યુબ તો હવે મેં શીખવાડી દીધું છે અને એના પછી કે હું મમ્મીનું નામ બોલજો વિડીયોમાં એક છે કે નામ બોલવાનું નામ છે જાગૃતિબેન જાની. માય નેમ દીપ જાની, પ્લીઝ મેન્શન ઇન નેક્સ્ટ વિડીયો. ગોડ બ્લેસ યુ, થેન્ક યુ સો મચ ફેમિલી, યોર ફેમિલી રોનીભાઈ. આપનું નામ છે જાગૃતિબેન. હા જાગૃતિબેન, થેન્ક યુ. તે બદલ તમે અમારો વિડીયો જુઓ છો, અમારો ઉત્સાહ વધારો છો, તે બદલ થેન્ક યુ. બરાબર છે. બીજાનું નામ છે આપણે રાજુલ તન્ના નામ છે. માય હસબન્ડ બર્થડે 29 ડિસેમ્બર એટલે 29 તારીખે જે એમને. હા, રાજુલબેન તન્નાનો એમના હસબન્ડનો બર્થડે છે. 29 તારીખે હેપી બર્થડે છે તો તમને એડવાન્સ હોય હેપી બર્થડે. હવે કાલે આવે વિડીયો કે પરમ દિવસ આવે તમે છે ને આપણે જેમ કે 2 દિવસ અગાઉ. હા, જેમ કે આ રીતે 28-29 જેમ તમે વિડીયો જોવો છો ને 1 દિવસ અગાઉનું મને કહેજો, બરાબર છે. પછી રશ્મિબેન પટેલ નો જન્મદિવસ છે 28 તારીખે ડિસેમ્બર ની અંદર. આવતીકાલે? હા, બોલી કાઢો. હા, આવતીકાલે છે તો આવતીકાલે તમારો વિડીયો આવશે એટલે તમને હેપી બર્થડે એડવાન્સ માં. એટલે આજે હેપી બર્થડે છે તમારો ને જન્મદિવસ ની શુભેચ્છા. એટલે કાલે તમે વિડીયો જોશો એટલે તમારો હેપી બર્થડે ઉજવાઈ જશે. ઓકે, તો પછી છે હેમલતા શ્રીમાલી નો એમના છોકરાનો બર્થડે છે. એનું નામ છે ક્રિશવ. ક્રિશવ, તને પણ હેપી બર્થડે બેટા. તું ખૂબ ભણે, ખૂબ હોશિયાર થાય, અમારો તમને આશીર્વાદ છે બેટા. તો આ છે ને આજનો આટલા 4 અમે કોમેન્ટો નીકાળી હતી. તો તમારો કોઈ પણ જન્મદિવસ હોય તો નવો સ્પેશિયલ કરવો હોય અમે તમને એક ના નિયમથી અમારા તરફથી એક વિશની ગિફ્ટ તમને પહોંચાડવાના છે. જો તમારા મમ્મી તમારા ફાધર અથવા તો તમારા બેન દીકરી
તો આવી રીતે વિડીયો અમારા જોતા હોય, અમને વિશ કરાવડાવવું હોય તો નીચે જરૂરથી કોમેન્ટ કરજો, અમે જરૂરથી એમને રિપ્લાય આપીશું. બરાબર ને? એક આ પરંપરા જે કિચન્સની અંદર વુમન દ્વારા વિડીયો જે બને છે, એક નવી પહેલ અમે કરી રહ્યા છે કે જ્યારે નોર્મલ જે વિડીયો શૂટ થતા હોય એને કરતાં તમે ફેમિલી ટચ સાથે તમે શીખો અને કંઈક નવું જાણકારી મેળવો કિચનની અંદર અને આગળ વધી શકાય. બરાબર ને? અમારા મહેસાણાના ઇન્દુબેન જે કલર્સ ગુજરાતી ઉપર થેક બિગ પિક્ચર કરીને જે શો આવે છે રણબીર શો, રણબીર કપૂરનું, તો આટલે સુધી પહોંચ્યા એમના માટે પણ એને વિડીયો બનાવ્યો. મેં હમણાં એમને એક વિડીયો બનાવ્યો હતો, મને ગર્વ થાય છે કે મારા મહેસાણાના છે ને મેં વિડીયો એમનો બનાવીને આટલે સુધી, મતલબ મેં મારું યોગદાન આપ્યું છે મહેસાણાની અંદર, મને ગર્વ થાય છે. તો ચલો હવે અમારી સીટી વાગે એના પછી તમને વઘાર બતાવીએ. આપણે બોઇલ કરીને હવે જો આટલું તૈયાર કરી દીધું છે, આ ક્રશ ક્રશ કરી દીધું, હવે એનો વઘાર કરીએ આપણે. બરાબર. અમે શું શું આપણે વઘારની અંદર શું વસ્તુ જોશે પહેલાં એ બતાવી દઈએ આપણે, પછી વઘાર કરીએ. અમે ટામેટા ક્રશ કરીને રાખ્યા છે પેલા કટર વડે, અને ડુંગળી બે ત્રણ ક્રશ કરીને રાખ્યા, ઝીણું લસણ સુધારીને રાખ્યું છે, આદું અને આ લસણની પેસ્ટ બનાવી છે, અને એક લીલું મરચું નાની ઝીણું સુધારીને રાખ્યું છે. અને આ કયા તેલની અંદર જ વઘારવાનું? આ સિંગ તેલમાં સારું લાગે છે. સિંગ તેલ અને બટર, તમારી પાસે બટર હોય તો બટર ને બાકી સિંગ તેલમાં સારું લાગે. ઓકે, આપણે અત્યારે ખાલી સિંગ તેલમાં જ બનાવીશું. ચલો, અમે આજે બહુ જ મસ્ત મજાની આપણી પાવભાજી છે અને ઘરે તૈયાર થવાની છે, અને આપણું 10,000 લોકોનું પરિવાર હે, અમે આપણું 10,000 લોકો માટે જે દરરોજ વિડીયો જોઈ રહ્યા છે એમના માટે, અને આપણે જે લોકો અત્યારે વિડીયો જોઈને સબસ્ક્રાઇબ કર્યો એના માટે થેન્ક યુ સો મચ. 20,000 પરિવાર માટે આપણે અત્યારે ભેગા થવાના છે, બધા ફૂલ મજા કરાવી દઈશું. અને મીટઅપ કરવું છે, મેં આપણે મીટઅપ કરવું છે, કરી દો. હા, આપણો વિચાર છે કે મહેસાણામાં મીટઅપ કરીએ, જો મહેસાણાની આજુબાજુ રહેતા હોય તો આપણે બધા ભેગા મળીએ, 20,000 થાય એટલે, કાં તો 50,000 થાય ત્યારે કરીએ. ચલો, આમાં 2-4-5 પરિત જેટલું તેલ, આમાં તેલ થોડું વધારે જ હશે, 4-5 પરિત જેટલું. ઘણા લોકો એમ કહેતા હોય છે કે તમે તેલ બહુ જ વધારે યુઝ કરો છો, આ છે, એટલે દરેક ઘરની અંદર છે ને તેલની ખાવાની અલગ અલગ રીત હોતી હોય છે. એટલું બધું નહીં હોતો, અમે પણ અમાર જુઓ, અમારે એટલા બધા શરીર છે કે અમે બધું તેલ ખાઈએ, બધાને હલકા શરીર છે ને, એવું ખાવાથી નહીં હોતું. અને મીઠાઈ ખાવાથી ડાયાબિટીસ નહીં થતી. બરાબર છે, આ વસ્તુ છે. તો ચલો, આપણું આ તેલ ગરમ થાય એટલે આપણે શેનો વઘાર કરવાનો? અમે પહેલા આદુ નાખી દઈએ. આદુ નાખવાનું ને? આદુ અને લસણ ને પેસ્ટ નાખી દઈએ. ઓકે, ચલો આપણું આદુ અત્યારે આવી ગયું છે અને આપણી લસણની પેસ્ટ. હવે આપણે લસણની પેસ્ટ અત્યારે સંતરાઈ ગઈ છે, તો એની અંદર હવે આપણે ડુંગળી નાખવાની. હા, આ તેલની અંદર જ સૌથી વધારે સ્વાદ આવે ને અમને. હા, સિંગ તેલમાં સારો સુગંધ આવે છે. જો હા, સુગંધ કેવી મસ્ત આવે છે. જો તમારા ઘરે પાઉંભાજીનો પાઉંભાજી જેવો સ્વાદ નથી આવતો ને, તો તમારે છે ને તેલ આયરું સિંગ તેલ જ યુઝ કરો. અને ખાસ વસ્તુ શું છે, એની અંદર અમુક જે મસાલા છે એને સાતળવું પડે સરખી રીતે, એના પછી આ વસ્તુ સારી બનતી હોય છે. હવે મેં અંદર શું નાખીશ? અંદર ટામેટા નાખી દઈએ આપણે. ટામેટાની પ્યુરી છે, રાઈટ. અમુક તે ટામેટા બી એટલા થોડાક જ નાખવાના, નહીં તો ટામેટાનો સ્વાદ નાખી દે. લસણ પણ નાખી દે, લીલા મરચા પણ નાખી દે, બધું એકી સાથે કોતરવા દઈએ. ઓકે, આ ટામેટા પછી મરચા લીલું લસણ એ બધું હરખું હોતરાઈ જશે ને, તો એનો ટેસ્ટ થોડો સારો આવશે. બરાબર, થોડું હરખી રીતે હોતરવા દેજો. ઓકે, ટામેટાનો લાલ કલર એકદમ બધા ઉપર ચોટી ગયો છે. અને 2-3 મિનિટ સુધી આને શેકાવા દેવું પણ તમે? હા, બરાબર, તો જ એને થોડું હોતરાશે તો જ એનો સ્વાદ આવશે. તો તમારે શું કે અંદર કાચું કાચું લાગે, કાચું કાચું લાગશે. ઘણી જગ્યાએ લોકો આપણે ખબર પાઉંભાજી ખાવા જતા હોય તો ટામેટાનો સ્વાદ આવ્યા કરે. હા, ડુંગળીનો સ્વાદ આવે, લસણનો સ્વાદ આવે. જે મેઇન છે આને હોતરવાની રીત છે. ઓકે, તમે હરખું હોતરશો ને તો એનો સ્વાદ સરસ ભરપૂર આવશે, વ્યવસ્થિત. બરાબર છે. અને અત્યારે જો લીલું લસણ, લીલું ડુંગળી અત્યારે સિઝન છે ને, તો એની અંદર અમે અત્યારે લીલું લસણનું સૌથી વધારે ઉપયોગ કરતા હોઈએ છીએ. પણ લસણની જે સૂકું લસણ હોય એની પેસ્ટ તો રાખવાની જ છે. તમારી પાસે તૈયાર આદુ લસણની પેસ્ટ હોય તો એ તમે નાખી શકો છો. અને મહી છે ને, આ કાશ્મીરી લાલ મરચું છે, મોરું છે. બરાબર, એટલે અત્યારે 1 ચમચી જેટલું.
અને આ થોડું તીખું છે, અડધી ચમચી નાખું. રાતના ટાઈમે અમે બહુ વધારે તીખું નથી ખાતા. અને આ આ પાઉંભાજીનો મસાલો છે, કિચન એવરેસ્ટનો એક્સપ્રેસનો. આપણે 10 ધોરણ ભણેલા છે એટલે થોડું આપણને ઇંગ્લિશ ઓછું ફાવે. દસ ફેલ હોય કે ભણેલા હોય પણ ગણેલ નહીં, પણ ભણેલ પેલું ક્યાં નહીં, ભણેલ નહીં ગણેલ હશે ને તો દુનિયામાં ચાલશો. મોટા ભાઈ જુઓ 10 ફેલ છે તો બી અત્યારે દુનિયામાં ડંકો વગાડે છે, એવું છે. ચલો હા જા, ચૂપ થઈ ગયા છે. અને અમે છે ને 2 ચમચી જેવું પાઉંભાજીનો મસાલો નાખીએ, ગેસ થોડો ધીરો કરી દઈએ. જે મેઇન ટેસ્ટ છે ને તે આ પાઉંભાજીના મસાલાનો જ છે. આના અંદર હળદર બળદર બધું આવતું હોય છે એટલે વધારે આમાં હળદર નાખવાની નહીં હોતું. હવે મીઠું નાખી દઈએ સ્વાદ પ્રમાણે. મીઠું અને ગરમ મસાલો આવે છે. હા, મીઠું અને ગરમ મસાલો નાખી દઈએ. ઓકે, સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખી દઈએ અને 1 ચમચી ગરમ મસાલો નાખી દઈએ. બરાબર, બસ એ બધાને હોતરવા દઈએ. થોડુંક આમાં પાણી નાખીએ એટલે થોડુંક મસાલા બધા હલકા રીતે હોતરાઈ જાય. બજારની અંદર આ વસ્તુ તવા ઉપર બનતી હોય ને આપણે અત્યારે ઘરે બનાવતા હોઈએ છીએ, ઘણી વખત શું છે એને જે ગેસની ફ્લેમ છે એ એના પ્રમાણસર ચાલતું હોય ને આપણે જ્યારે ઘરની ફ્લેમ છે ને થોડી ઓછી હોય. હા, ઓછી વધતી કરે. એ લોકોની જોડે આપણે સરખામણે એ લોકોના મોટા સગડા જેવા હોય, કારણ એ લોકો વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય. સાચી વાત છે. અને મોટું પેલું તવી પેલું કઢાઈ તવી હોય ને એટલે એનામાં ગેસનો ફ્લેમ વધારે હોવું જોઈએ. બરાબર, એટલા માટે હવે ચલો આપણે એમાં ભાજી નાખી દઈએ અને આ વટાણા પણ બોઈલ કરીને રાખ્યા છે એ પણ નાખીએ. ઓકે, પહેલા તો આપણે બટેકા, કોબીજ અને ફુલેવરની ફુલેવર મેં થોડુંક જ નાખ્યું, કારણ કે ફુલેવરનો સ્વાદ અમારા ઘરમાં ઓછો ભાવે છે એટલે ખાલી કોબીન બટાકા સમજો એટલા જ છે. અને આ વટાણા બોઈલ કરીને રાખેલા છે. બરાબર છે, એ પણ નાખી દઈએ. લીલા વટાણા છે ને અત્યારના? બરાબર, પહેલા તો બધાને એક રસ કરી દઈએ, પછી એમાં પાણી નાખીને થોડું ક્રશ કરીએ. આમે ક્રશ કરવાની જરૂર નહીં પડે ના, પછી આખું આખું લાગે. પાઉંભાજીનો મતલબ શું કે બધું એક રસ જ દેખાય, પછી આ બધું આખું આખું ના સારું લાગે. સમજાઈ ગયા. જો એકદમ મસ્ત અને બજાર જેવી લાલ કલર જેવો તો થઈ જ ગયો છે. હવે આની અંદર તમે પાણી નાખીને થોડુંક સહેજ ઉકળવા દો છો એટલે આપણી જે બજાર જેવી પાઉંભાજી છે એ આપણા ઘરે જ કઈ રીતે બને છે એ તમને બતાવી છે. અડધું ગ્લાસ જેવું મેં પાણી નાખ્યું. હવે આને આપણે ક્રશ કરી દઈએ. આજે તમને બતાવવા જઈ રહ્યા છે મસ્ત મજાની એવી બજાર જેવી ઘરની અંદર થોડોક ઘણો જે સ્વાદ છે પાઉંભાજીનો કઈ રીતે લાવી શકાય એ પણ મમ્મીની રેસીપીની અંદર, મમ્મી કઈ રીતે બનાવે છે, એની લસણ પેસ્ટ કેવી હોય, શું કરવાનું છે, એ બધી જાણકારી આજે તમને વિડીયોની અંદર તમને બતાવી દીધી છે. તો તમે હજી આના પછી પણ એક લસણની પેસ્ટ કઈ રીતે બને છે એ પણ તમને બતાવીશું. પાઉંભાજી ઘરે કઈ રીતે બનાવીને એનો ફૂલ રેસીપી વિડીયો તમને સાથે શેર કર્યો છે, તમે બીજાને પણ શેર કરો. આ પાઉંભાજીમાં ખવાતી ઉપરની ચટણી જે તીખી લસણવાળી છે આમાં થોડુંક તેલ નાખીએ, બહુ વધારે એમાં તેલ નથી હોતું. હવે જે આનામય છે ને મેં લાલ મરચાં સૂકા અને લસણ 10 કરી અને મીઠું અને એક ટામેટા કેચઅપનું પડી પેકેટ આવે છે ને તે અંદર મેં નાખ્યું છે. બતાવું ના વાંધો. હા, નાનું એક ટામેટા કેચઅપનું 1 રૂપિયાવાળું પેકેટ આવે છે ને એ નાખ્યું છે. આની અંદર બીજો કોઈ ગરમ મસાલો કે ના? આમાં બીજું કશું નહીં આવતું. બરાબર, થોડું ખાટો મીઠું ટેસ્ટ આવશે. જે ટામેટા કેચઅપ નાનું આપણે નાખ્યું છે, તમારા ઘરમાં મોટું ક્યાંક પડ્યું હોય તો તમે તમારી રીતે જરાક 1 ચમચી જેટલું અંદર નાખજો અને ખાલી હોતરવા પૂરતું તેલ નાખજો. એમાં વધારે તેલ ના નાખતા, પાછું શું એના અંદર તેલ છૂટું પડશે ને એટલે તેલ અલગ પડી જશે. બરાબર છે, આમાં ખાલી મિક્સ થાય ને એટલું જ નાખવાનું. ધાણા જીરું કેવું નહીં નાખવાનું? ના, એમાં કશું જ નથી નાખવાનું, ખાલી લસણ અને મરચું કાચું ના લાગે ને એટલું જ હોતરવાનું છે આના અંદર. આ ટેસ્ટ બહુ મસ્ત લાગશે. એક સેજ ટામેટાનું કેચઅપ નાખશો તો બહુ મસ્ત લાગશે. બરાબર, એટલે જે સાથે પાઉંભાજી સાથે લસણની જે તીખી ટમટમતી જે ચટણી હોય અને પાઉંભાજી હોય કેવી મજા પડી જાય. મમ્મી વાહ ભાઈ વાહ, આજે તો બધાને પાઉંભાજીની અંદર જોતા જોતા મોંમાં પાણી લેવડાઈ રહ્યા છે. કોને મોંમાં પાણી આવી રહ્યું છે?
જરૂર દીને છે કોમેન્ટ મહેસાણા હોય તો મહેસાણાના હોય તો ઘરે આવી જાવ અરે ભાઈ ઘરમાં કઈ જ નહીં તો આખું ગામ અહીંયા આવી જશે મમ્મી કદાચ રસ્તામાં તમને કંઈ દેખાય મોલની અંદર કાં તો કંઈ શાકભાજી લેવા ગયા હોય ને તો મમ્મી સાથે મુલાકાત જરૂરથી કરજો તમારા રેસીપી વિડીયો સારા લાગે છે જે પણ અભિપ્રાય હોય તો મમ્મીને જરૂરથી મળજો ચલો આપણી ગરમા ગરમ પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે તો હવે આપણે એને નીકાળી લઈશું અમારા પાઉં ઘરે પાઉંભાજી છે ને થોડીક આવી રીતે થીક રાખીએ છીએ બજારની અંદર જે લચકા બંધ હોય એ તે નથી રાખતા અમે થોડું કરકરી રાખીએ બરાબર ને મમ્મી બરાબર એની સાથે જો પાઉં આવી ગયા છે એના ઉપર જે સાથે ડુંગળી ખવાતી લીંબુ આવી ગઈ લસણની ચટણી તમને બનાવતા શીખવાડી દીધી છે અને આપણે હવે એની અંદર બટર આપણે યુઝ કરીશું જોઈ શકો છો કે આપણી મસ્ત મજાની બટરવાળી પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે સાથે અમે પાઉં સર્વ કર્યા છે ડુંગળી આવી ગઈ લીંબુ આવી ગયું લસણની ચટણી આવી ગઈ ભાઈ બીજું જોવે શું હે મમ્મી અને તમારો બધાનો પ્રેમ આવી ગયો છે આ ચેનલને આ વિડીયો જોઈને તમે જે સબસ્ક્રાઇબ કર્યું એના માટે થેન્ક યુ સો મચ તો ચલો હવે આજનો વિડીયો સુધી અહીંયા સીમિત રાખીએ છીએ કાલે કંઈક નવા રેસીપી સાથે મમ્મીને રસોડાની અંદર તમારું સ્વાગત છે તો કાલે સવારે 8 વાગે ફરીથી નવા વિડીયો સાથે મળીશું ત્યાં સુધી અમને આપો રજા જાય અને અમને કોમેન્ટ કરજો કે તમારું શું ખાવું ખાવું છે અને બીજું શું હતું હા કોઈને તમારો બર્થડે આવતો હોય તો ફરીથી વિશ કરવા માટે અને જેટલા પણ આજે જેટલા પણ બર્થડે હતા એમને બધાને વિશ યુ હેપી બર્થડે એક બેનની પૂરણપૂરીની ઘણી વખત કોમેન્ટ આવી છે પણ તને સવારમાં ટાઈમ નહીં મળતો એ બનાવીશું મારે છે ને હું હમણાં જે શૂટિંગ કરવા જવાનું સિટી નામ મારે નથી દેવાનું હું જે સિટીમાં શૂટિંગ કરીને આવીશ પછી હું રિટર્ન બનાવવાનો છું બધાની કોમેન્ટ મારા ધ્યાન જવાબ છે અને બધી લિસ્ટ તૈયાર થઈ ગઈ છે હું તમને છે ને કાલે બતાવીશ મારા બ્લોગની અંદર કે અમારી પાસે કેટલી લિસ્ટ પડી છે અત્યાર સુધીમાં તો ચલો આ વિડીયો તમને કંઈક શીખવા મળ્યું હોય તો તમારા ફ્રેન્ડ તમારા બહેનપણી તમારા વાઈફ તમારા જેમને પણ મોકલવું હોય ખાસ હોય કે બાજુવાળા પડોશી હોય એમને બધાને મોકલી આપો તો ચલો નવા વિડીયો સાથે કાલે ફરીથી નવા વિડીયો કાલે ફરી નવા વિડીયો સાથે મળીશું ત્યાં સુધી અમને આપ રોજા જય હિન્દ અને રાધે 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 જય શ્રી કૃષ્ણ